नमस्कार विद्यार्थी मित्रों, आपणे आगळना विडियोनी अंदर किर्चोफना बंने नियमों विषे आपणे भण्या हता अने एने लगता बे एक एक्जाम्पल जोया हता। आपणे हजी आपणे अमुक एक्जाम्पल जोईए तो उदाहरण सात मुजो जेनी अंदर एक परिपथ दर्शायवो छे। तो आ रीते परिपथ बतायो छे अने गणवानुं कीधुं छे आपणे दरेक शाखामांथी वहेतो प्रवाह शोधो, दरेकमांथी केटलो केटलो प्रवाह निकळे छे। तो जो आकृतिनी अंदर I1 I2 अने I3 आ प्रवाह दर्शावेला छे, तो आपणे दरेकनी किंमत मेळवी छे। तो किर्चोफना बीजा नियमनो उपयोग करी आपणे समीकरणो मेळवीए अने जुदी जुदी बंध लूप लईए। तो अहीं बंध लूप लेवा माटे आपणे नाम निर्देशन आप्युं छे ए प्रमाणे दर्शावी दईए। बराबर, तो पहला आपणे लईए बंध परिपथ ए बी सी अने ए, आमां किर्चोफनो बीजो नियम लागू पाड़ीए। ए बी सी अने ए आनी अंदर, तो अहींथी स्टार्ट करिए, ए थी बी तरफ जाइए तो 4 ओहमनो अवरोध आवे छे अने ई दिशामां प्रवाह I2 वहे छे। तो ई दिशामां वहेतो होय तो विद्युत स्थितिमान एनुं केवुं कहेवाशे? ऋण। अने केटलुं विद्युत स्थितिमान कहेवाय? तो के अवरोध गुण्या प्रवाह, एटले केटलुं थशे? 4 I
टू माइनस पची बी थी सी तरफ जाइए तो वरी पाछो एक अवरोध आए बे ओम अने प्रवाह केटलो वहे छे एमांथी आई टू प्लस आई थ्री जे मुसाफरीनी दिशा में छे एटले एनुं पण विद्युत स्थितिमान माइनस आवशे अवरोध छे बे अने प्रवाह छे आई टू प्लस आई थ्री पछी सी थी ए तरफ आवीए तो वरी पाछो एक अवरोध आए एक ओम अने प्रवाह पण ए ज दिशा में वहे छे एटले माइनस आवशे माइनस एक गुणिया आई वन एट्ले कि आई वन थे पची बेटरी आए ने बेटरी ऋण छेड़ो पहला आए तो ऋण छेड़ो पहला आए तो बेटरी जो विद्युत स्थितिमान हो केव ले प्लस तो के दस प्लस दस बराबर जीरो केम के वरी पाछा आपणे ए पासे पहुंची गया तो आ रीतनु एक समीकरण आपने मिल्यू अने सादु रूप आप दईए माइनस फोर आई टू माइनस टू आई टू माइनस टू आई थ्री माइनस आई वन प्लस दस बराबर जीरो पहला आई वन लखी दीए माइनस आई वन आई टू के थे आ चार अने आ बे एटले के माइनस छ पछी माइनस टू आई थ्री प्लस दस बराबर जीरो आ बधाने प्लस लखीए एटले के एने जीरो नी ओली बाजू लई जाइए तो आवी रीते लखी शकाशे आई वन प्लस छ आई टू प्लस बे आई थ्री बराबर दस अने कही दीए समीकरण नंबर एक बराबर एक समीकरण आपने आ रीत मिलू हवे बीजू लूप लीए आज रीते तो के ए सी डी ए आ रीते लई बंद परिपथ ए सी डी ए आमां किर्चोफनो बीजो नियम लागू पड़िए तो अहींथी स्टार्ट करिए सी तरफ जाइए तो पहला ज बेटरी धन छेड़ो आवशे एटले के बेटरी वोल्टेज छे दस तो ए माइनस लखवानुं थशे पहला धन छेड़ो आवशे पछी आवशे अवरोध एक ओमनो अने प्रवाह सामे आवशे सामे प्रवाह आवे एटले एनुं विद्युत स्थितिमान केवुं थशे प्लस प्लस एक गुणिया आई वन एटले आई वन थशे सी सी थी हवे डी तरफ जाइए तो सी थी डी तरफ जाइशुं तो अवरोध बे ओमनो छे अने प्रवाह ईज दिशामां वहे छे प्रवाह केटलो दर्शायो छे आई टू प्लस आई थ्री माइनस आई वन तो विद्युत स्थितिमान माइनस थशे माइनस बे गुणिया आई टू प्लस आई थ्री माइनस आई वन बराबर सी थी डी तरफ जशो एटले विद्युत स्थितिमान एनु माइनस आवशे डी थी ए तरफ जाइए हवे तो डी थी ए तरफ जशू प्रवाह सामे आवे छे एटले विद्युत स्थितिमान अवरोधनुं केवुं थशे प्लस थशे तो प्लस थशे तो केटलुं थशे प्लस चार प्रवाह केटलो दर्शायो छे आई वन माइनस आई टू इज इक्वल टू ए सुधी पहोंची गया एटले जीरो बराबर अहींया पहोंची आनुं पण आ ज रीते सादरूप आपी दईए तो केटलुं थशे माइनस दस प्लस आई वन माइनस काउंस छोड़ी एटले टू आई टू माइनस टू आई थ्री प्लस टू आई वन प्लस फोर आई वन माइनस फोर आई टू इज इक्वल टू जीरो पहला आई वन वाला लखी दिए केटला छे आई वन तो बे चार ने एक एटले के सात आई वन आई टू वाला केटला छे एक आ छे बने माइनस छे बे अने चार एटले के माइनस छ आई टू पछी आई थ्री तो माइनस टू आई थ्री बराबर
અને આ માઈનસ દસ ને બરાબર ની બીજી બાજુ લખીએ એટલે પ્લસ દસ. આ રીતે સમીકરણ થયું. આ બીજું સમીકરણ મળ્યું આપણને, સમીકરણ બે. તો જો અહીંયા આપણને ટોટલ ત્રણ પદ આપેલા છે, આઈ વન, આઈ ટુ અને આઈ થ્રી. હજી આપણને બે જ સમીકરણ મળ્યા. જો આપણે દરેકની કિંમત જોતી હોય તો ઓછામાં ઓછા ત્રણ સમીકરણ જોઈએ. હજી એક સમીકરણ જોશે તો હજી એક આપણે બંધ લૂપ લઈએ. તો બંધ લૂપ હવે આપણે આ લઈએ, બી સી ડી અને બેટરી સાથે આ રીતે આમ લઈએ બંધ લૂપ, બરાબર. બેટરીના આપણે એપ્સિલોન વડે દર્શાવી દઈએ. તો હવે કયો બંધ પરિપથ લઈશું? બી સી ડી એપ્સિલોન અને પી, આ રીતે બંધ પરિપથ લઈએ. તો જો બી થી સ્ટાર્ટ કરીએ, આ તરફ જઈએ તો અવરોધ બે ઓહ્મનો છે અને પ્રવાહ કેટલો છે? આઈ ટુ પ્લસ આઈ થ્રી, અને એ જ દિશામાં છે એટલે માઇનસ આવશે વિદ્યુત સ્થિતિમાન. માઇનસ ટુ આઈ ટુ પ્લસ આઈ થ્રી, બરાબર. હવે સીથી ડી તરફ જઈએ તો બે ઓહ્મનો અવરોધ છે અને પ્રવાહ એટલો દર્શાવ્યો છે, એ જ દિશામાં છે જે દિશામાં આપણે આગળ જઈએ છીએ, એટલે એનું વિદ્યુત સ્થિતિમાન માઇનસ આવશે. તો માઇનસ ટુ પ્રવાહ છે આઈ ટુ પ્લસ આઈ થ્રી માઇનસ આઈ વન. હવે ડીથી એપ્સિલોન એટલે કે બેટરી તરફ, અને બેટરીથી બી તરફ. તો વચ્ચે કંઈ જ નથી, બેટરી એક જ છે. તો આ તરફ જશું આપણે તો પહેલો કયો છેડો આવશે? માઇનસ આવશે. તો માઇનસ આવશે તેનું વિદ્યુત સ્થિતિમાન કેટલું છે? પાંચ. તો પ્લસ લખવાનું થશે, પ્લસ પાંચ ઇઝ ઇક્વલ ટુ ઝીરો, બરાબર. બી સુધી પહોંચી ગયા. તો એ સમીકરણને પણ આપણે સાદુરૂપ આપી દઈએ તો શું થશે? માઇનસ ટુ આઈ ટુ માઇનસ ટુ આઈ થ્રી માઇનસ ટુ આઈ ટુ માઇનસ ટુ આઈ થ્રી પ્લસ ટુ આઈ વન પ્લસ પાંચ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. પહેલાં આઈ વન વાળા લખી દઈએ તો કેટલું છે? ટુ આઈ વન. આઈ ટુ વાળા કેટલા થશે? માઇનસ ચાર આઈ ટુ. આઈ થ્રી વાળા કેટલા થશે? માઇનસ ચાર આઈ થ્રી. અને પાંચને આ બાજુ લઈ લઉં તો માઇનસ પાંચ આવું થશે, બરાબર. આમાંથી બે કોમન કાઢવા હોય બીજી બાજુ જવા દેવો તો થશે, બરાબર. અને આપણે સમીકરણ નંબર ત્રણ કહી દઈએ. તો જુઓ, આપણે ત્રણ બંધ પરિપથ લીધા અને કિર્ચોફનો નિયમ લાગુ પડ્યો એટલે આપણને ત્રણ સમીકરણ મળ્યા. હવે આ ત્રણેય સમીકરણને આપણે લોપની રીતે સોલ્વ કરી આઈ વન આઈ ટુ અને આઈ થ્રીની કિંમત મેળવવાની. તો જુઓ, ત્રણેય સમીકરણની અંદર કયા સમીકરણને આપણે કેટલા વડે ગુણી અને કોની સાથે ઉમેરશું અથવા બાદ કરશું તો જેથી કરીને આપણને આ ત્રણેયની કિંમત મળે. તો આપણે સમીકરણની અંદર જોઈએ તો આ સમીકરણ અને આ સમીકરણ, આ બંને સમીકરણનો સરવાળો કરશું તો શું થશે? આ જુઓ, આ પ્લસ સિક્સ આઈ ટુ છે, અહીંયા માઇનસ સિક્સ આઈ ટુ છે, અહીંયા પ્લસ ટુ આઈ થ્રી છે, અહીંયા માઇનસ ટુ આઈ થ્રી છે, બરાબર. એવું કરવાથી આ બંને કેન્સલ થઈ જશે, સીધું આઈ વનની કિંમત આપણને મળશે. તો સમીકરણ નંબર એક અને બે નો સરવાળો કરીએ તો જુઓ, આ કેન્સલ થઈ જશે, આનો સરવાળો કરશું એટલે, અને આ કેન્સલ થઈ જશે, બરાબર. વધશે કેટલું? આઈ વન અને સાત આઈ વન એટલે ટોટલ થશે આઠ આઈ વન, બરાબર. આ બાજુ છે દસ અને આ બાજુ છે દસ એટલે કેટલું થશે? વીસ. તો આઈ વન બરાબર કેટલું થયું? અહીંયા ચાર કેન્સલ થઈ જાય એટલે પાંચ વધે, અહીંયા ચાર કેન્સલ થઈ જાય એટલે બે વધે, એટલે કે પાંચના છેદમાં બે. આઈ વન બરાબર પાંચના છેદમાં બે. એક કિંમત આપણને મળી ગઈ. હવે એ કિંમત આપણે
गमे ते समीकरण में मूकी सकी जेथी करीने जे आपने किंमतों मळशे एनी अंदर आई टू और आई थ्री बचे। तो पहला तो आपणे आ किंमत छे एने आनी अंदर मूकी दईए त्रीजा समीकरण। तो त्रीजा समीकरण अंदर आ किंमत हूँ मूकू अँ आई वन की जगह એટલે બે કેન્સલ થઈ જાય એટલે વધે કેટલું પાંચ બરાબર। તો સમીકરણ નંબર ત્રણમાં આઈ વન બરાબર પાંચના છેદમાં બે મૂકતા અહીંયા આવશે પાંચ માઇનસ ચાર આઈ ટુ માઇનસ ચાર આઈ થ્રી બરાબર માઇનસ પાંચ। અને આપણે આ બાજુ લઈ લઈએ બાજુ આવશે માઇનસ ચાર આઈ ટુ માઇનસ ચાર આઈ થ્રી ઇઝ ઇક્વલ ટુ માઇનસ દસ થઈ જશે। માઇનસ કોમન કાઢી લઈએ પ્લસ લખી દઈએ અને અહીંયા વધશે ચાર આઈ ટુ પ્લસ ચાર આઈ થ્રી બરાબર દસ બરાબર આ પ્લસ થઈ જશે। હવે આ એક સમીકરણ જે મળ્યું અને અત્યારે કહી દઉં ચોથું સમીકરણ। હવે આ જ રીતે આ કિંમત આ એકાદામાંથી મૂકીએ ગમે ત્યાં બરાબર અહીંયા મૂકી દઈએ તો કેટલું થશે પાંચના છેદમાં બે અહીંયા લખશું આપણે સમીકરણ નંબર એકમાં પાંચના છેદમાં બે પ્લસ છ આઈ ટુ પ્લસ ટુ આઈ થ્રી બરાબર દસ। હવે આને આપણે આ બાજુ લઈ જઈશું એટલે માઇનસ થશે તો છ આઈ ટુ પ્લસ ટુ આઈ થ્રી અને દસમાંથી આ વાત થશે એટલે કેટલું વધશે તો કે દસ માઇનસ પાંચના છેદમાં બે એટલે વીસ માઇનસ પાંચ એટલે કે પંદરના છેદમાં બે એટલું વધશે બરાબર। તો આ સમીકરણ જે છે આને આપણે કહી દઈએ પાંચમું સમીકરણ બરાબર। હવે જો ચોથું અને પાંચમું સમીકરણ જેની અંદર આઈ ટુ અને આઈ થ્રી વહેતા બરાબર। હવે આપણે એ બંને સમીકરણની અંદર કેટલા વડે ગુણશું કેટલા બાદ કરશું કે સરવાળો કરશું કઈ રીતે કરશું એટલે એક કિંમત આપણને મળે તો કે આ સમીકરણ આપણે બે વડે ગુણી નાખીએ પાંચમા સમીકરણ એટલે કેટલું આવશે અહીંયા બાર આઈ ટુ પ્લસ ચાર આઈ થ્રી બરાબર પંદર આવું થઈ ગયું બરાબર। આને આપણે સમીકરણ નંબર પાંચ કહીએ। હવે એ બંને સમીકરણ જુઓ અહીંયા ચાર આઈ થ્રી છે અહીંયા પણ જુઓ અહીંયા ચાર આઈ થ્રી છે હવે બંને પ્લસ છે એટલે બાદબાકી કરીએ એટલે એ કેન્સલ થઈ જશે એટલે આઈ ટુની કિંમત મળી જશે બરાબર। તો સમીકરણ નંબર પાંચ અને સમીકરણ નંબર ચાર એની બાદબાકી કરીએ સમીકરણ નંબર પાંચ અને ચાર એની બાદબાકી કરીએ તો સમીકરણ નંબર પાંચ જે છે એ લખી દઈએ આ રીતે બાર આઈ ટુ પ્લસ ચાર આઈ થ્રી બરાબર પંદર અને ચોથું સમીકરણ છે ચાર આઈ થ્રી આઈ ટુ અને ચાર આઈ થ્રી બરાબર દસ આ રીતે છે। આ માઇનસ આ માઇનસ અને આ માઇનસ તો બારમાંથી ચાર જશે એટલે આઠ આઈ ટુ વધશે આ કેન્સલ થઈ જશે અને અહીંયા બરાબર કેટલું વધશે પાંચ વધશે તો આઈ ટુ બરાબર કેટલું મળ્યું પાંચના છેદમાં આઠ આઈ ટુની કિંમત મળી ગઈ આઈ વનની મળી ગઈ હવે આઈ થ્રીની મળી જશે હવે આ આઈ ટુની કિંમત ગમે તે એક સમીકરણમાં મૂકી દો ચોથામાં અથવા પાંચમાં ચોથામાં મૂકી દઈએ એટલે શું થશે ચાર આઈ ટુની જગ્યાએ પાંચના છેદમાં આઠ પ્લસ ચાર આઈ થ્રી બરાબર દસ જો આ કેન્સલ થશે એટલે આ બે આવશે અહીંયા
आने आपणे आ बाजू लई लईए एटले केटलुं आवशे दस माथी पांच ना छेद में बे जाए तो केटलुं वधशे पंदर ना छेद में बे बराबर अहीं आपणे हमणां जे रीते कर्युं पांच ना छेद में बे बाद थशे एटले पंदर ना छेद में बे वधशे बराबर आई थ्री बराबर केटलुं थयुं पंदर ना छेद में आ चार अहीं गुणाश एटले आठ थशे तो जो आई वन आई टू अने आई थ्री दरेकनी किंमत आपणने मळी गई बराबर आई वन मळ्युं पांच ना छेद में बे आई टू मळ्युं पांच ना छेद में आठ अने आई थ्री मळ्युं पंदर ना छेद में आठ तो आपणने कीधुं हतुं दरेकमांथी केटलो प्रवाह वहे तो जो आ अहींयाथी तो आई थ्री वहे छे अहींयाथी आई थ्री ज वहे छे आमां बंनेनो सरवाळो छे आमां आ रीते छे अहीं आई टू छे अहीं आई वन छे अने अहीं बंनेनी बादबाकी छे तो आपणे आ बंनेमां केटलो प्रवाह वहे आ त्रणेयमां ए पण कही शकीए आई टू प्लस आई थ्री एटले आ बंनेनो सरवाळो तो केटलुं आवशे वीसना छेदमां आठ वीसना छेदमां आठ एटले के पांचना छेदमां बे बराबर एटलुं थशे ए ज रीते अहीं केटलो प्रवाह वहेशे आई टू प्लस आई थ्री એટલે વીસના છેદમાં આઠ માઇનસ તો જો અહીંયા કેવું થશે આ આઠના છેદમાં બે છે એટલે ઝીરો થઈ જશે આમાં અહીંયા કેટલું થશે આઈ ટુમાં આઈ વન માઇનસ આઈ ટુ એટલે પાંચના છેદમાં બે માઇનસ પાંચના છેદમાં આઠ બરાબર તો લસા લઈશું એટલે ચાર અહીંયા ગુણાશે એટલે કે આ રીતે થશે પાંચના છેદમાં બે માઇનસ પાંચના છેદમાં આઠ તો ચાર અહીંયા ગુણાશે એટલે વીસ માઇનસ પાંચ છેદમાં આઠ પંદરના છેદમાં આઠ એટલો પ્રવાહમાંથી રહેશે બરાબર તો આપણને આવો પરિપથ આપ્યો અને કોઈ પણ કિંમતો ગણવાની કહીએ એટલે બંધ લૂપ લઈ કિર્ચોફના નિયમ લાગુ પાડી સમીકરણો મેળવવાના અને એ સમીકરણને સોલ્વ કરવાના એટલે આપણને જવાબ જે પૂછ્યો હશે એ મળી જશે આવો જ પરિપથ હજી એકાદો લઈએ જો સ્વાધ્યાયમાં નવમો દાખલો છે એમાં પણ આવો એક પરિપથ બતાવ્યો છે
तो आ रीते आकृति बताई है। अने आमा पण गणवानुं कीधुं छे आपणे दरेक शाखामांथी वहेतो प्रवाह शोधो। तो जे रीते हमणां गण्युं हतुं एज रीते आपणे बंद परिपथ लई लेवाना, बराबर। तो एना माटे आपणे पहेला तो दरेक जंक्शनना नाम आपी दईए, ए बी सी अने डी, बराबर। आ रीते आपी पछी अहींया ई ને એફ આવું આકૃતિમાં આપણને દર્શાવ્યું છે। તો અહીંયા જોઈએ આપણે દરેક પ્રવાહ ગણવા હોય તો અહીંયા પ્રવાહ કયા કયા છે, એક તો આઈ છે, એક આઈ વન છે અને એક આઈ ટુ છે। આપણે હમણાં જે આગલા દાખલામાં જોયું તેમાં આઈ વન, આઈ ટુ અને આઈ થ્રી એવી રીતે હતા। અહીંયા આઈ, આઈ વન અને આઈ ટુ ત્રણ છે, એટલે ત્રણ સમીકરણ આપણે જોશે। તો ત્રણ બંધ પરિપથ લઈએ, પહેલાં આપણે બંધ પરિપથ લઈએ એ બી ડી અને એ, આ બંધ પરિપથ લઈએ એ બી ડી અને એ। તો આપણે અહીંયાથી એથી બી તરફ વિચારીએ એટલે કેટલું આવશે, માઇનસ દસ આઈ વન, બરાબર। ઈ તરફ એથી બી તરફ જશું એટલે માઇનસ થશે, કેમ કે પ્રવાહ ઈ જ દિશામાં છે, એમાં પણ આઈ ટુ પ્રવાહ વહે છે, અવરોધ પાંચ છે, એટલે જે દિશામાં જાય છે એ દિશામાં જ પ્રવાહ છે, એ પણ માઇનસ આવશે, માઇનસ પાંચ આઈ ટુ। પછી એ જ રીતે ડીથી એ તરફ જશું, તો ડીથી એ તરફ જશું તો પ્રવાહ સામે આવે, સામે આવશે, તો વિદ્યુત સ્થિતિમાન એનું કેવું થશે, પ્લસ થશે, પ્લસ અવરોધ છે પાંચ અને પ્રવાહ કેટલો છે, આઈ માઇનસ આઈ વન ઇઝ ઇક્વલ ટુ ઝીરો। સાદરૂપ આપી દઈએ તો જો અહીંયા પાંચ કોમન નીકળે અને ઝીરોની આ બાજુ જવા દઈએ એટલે એ ઝીરો થઈ જશે, બરાબર। તો અહીંયા વધશે કેટલું, પાંચ કોમન નીકળે એટલે માઇનસ ટુ આઈ વન, માઇનસ અહીંયા વધશે આઈ ટુ, પ્લસ અહીંયા કેટલું વધશે, આઈ માઇનસ આઈ વન બરાબર ઝીરો આવું થશે। તો હવે પહેલાં આપણે આઈ વન લખી, આઈ લખીએ, માઇનસ આઈ વન કેટલા થશે, ત્રણ આઈ વન માઇનસ આઈ ટુ બરાબર ઝીરો આવું થશે। આ આપણને એક સમીકરણ મળી ગયું। આ જ રીતે બીજો બંધ પરિપથ લઈએ, આપણે ટોટલ ત્રણ લેવા પડશે, ત્રણ સમીકરણ જોશે એટલે। તો હવે બંધ પરિપથ લઈએ બી ડી સી અને બી, બી ડી સી અને બી। તો બી થી ડી તરફ જશું તો આઈ ટુ પ્રવાહ હોય છે અને અવરોધ પાંચ છે અને એ જ દિશામાં છે એટલે માઇનસ આવશે, માઇનસ પાંચ આઈ ટુ। પછી ડી થી સી તરફ જઈએ તો દસ ઓહમનો અવરોધ છે અને પ્રવાહ આઈ માઇનસ આઈ વન પ્લસ આઈ ટુ એટલો છે, અને જે દિશામાં આપણે જાય છે એ દિશામાં જ છે એટલે એ પણ માઇનસ આવશે, તો માઇનસ દસ અવરોધ છે, પ્રવાહ છે આઈ માઇનસ આઈ વન પ્લસ આઈ ટુ બરાબર। હવે સી થી બી તરફ જઈએ તો જો પ્રવાહ સામે આવે છે, સામે પ્રવાહ છે એટલે વિદ્યુત સ્થિતિમાન પ્લસ થશે, બરાબર। તો અવરોધ કેટલો છે, પાંચ અને પ્રવાહ કેટલો છે, આઈ વન માઇનસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો। તો આનું સાદુરૂપ આપી દઈએ, પાંચ કોમન નીકળશે દરેકમાંથી, ઝીરોની ઓલી બાજુ જવા દે એટલે એ ઝીરો થઈ જશે, તો અહીંયા વધશે કેટલું, માઇનસ આઈ ટુ માઇનસ, અહીંયા કેટલું વધશે, બે આઈ માઇનસ આઈ વન પ્લસ આઈ ટુ, પ્લસ અહીંયા કેટલું વધશે, આઈ વન માઇનસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો। આ કાઉન્ટ છોડી દઈએ, માઇનસ આઈ ટુ ટુ આઈ માઇનસ માઇનસ પ્લસ ટુ આઈ વન માઇનસ ટુ આઈ ટુ પ્લસ આઈ વન માઇનસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો। તો પહેલાં તો આઈ આઈવાળા લખી દઈએ કેટલા છે, માઇનસ ટુ આઈ, પછી આઈ વનવાળા કેટલા થશે, આ બે છે આ એક છે, એ ટોટલ થશે ત્રણ આઈ વન, આઈ ટુ કેટલા થશે, માઇનસ આઈ ટુ માઇનસ ટુ આઈ ટુ માઇનસ આઈ ટુ એટલે માઇનસ ચાર આઈ ટુ બરાબર ઝીરો।
બરાબર તો આ રીતે એક સમીકરણ આપણને સમીકરણ નંબર બે હજી એક બંધ પરિપથ લેવો જોશે તો હવે કયો બંધ પરિપથ લેશું આપણે આ બંધ પરિપથ લઈએ અહીંયાથી આ રીતે આ બંધ પરિપથ લઈએ આવી રીતે જે કયો થશે એ થી બી B થી C C થી D હા C થી D નહીં C થી E E થી F અને F થી A બરાબર A થી B B થી C C થી E E થી F F થી A આ બંધ પરિપથ લઈએ તો A થી B એના માટે જુઓ ઈ દિશામાં પ્રવાહ છે અને 10 ઓહ્મ અવરોધ છે તો માઇનસ આવશે માઇનસ 10 આઈ વન પછી બી થી સી જઈએ તો જે તરફ જાય છે એ તરફ જ પ્રવાહ છે આમાં પણ તો અવરોધ છે વિદ્યુત સ્થિતિમાન માઇનસ આવશે અવરોધ છે 5 અને પ્રવાહ છે આઈ વન માઇનસ આઈ ટુ હવે સી થી ઈ ઈ થી એફ જઈશું તો પહેલાં બેટરીનો ઋણ છેડો આવશે અને બેટરીનો ઋણ છેડો આવે એટલે એનું વિદ્યુત સ્થિતિમાન કેવું લખવાનું થશે પ્લસ 10 વોલ્ટ પછી અહીંયા અહીંયા પ્રવાહ કેટલો વહે છે તો આ રીતે અહીંયા બતાવ્યો છે આ પ્રવાહ આ રીતે વહે છે આ બરાબર આવી રીતે તો જે દિશામાં જાય છે એ દિશામાં જ પ્રવાહ વહે છે અવરોધ છે 10 પ્રવાહ છે આ તો વિદ્યુત સ્થિતિમાન માઇનસ આવશે માઇનસ 10 આ બરાબર એફ અને એફ થી એ સુધી પહોંચી ગયા બરાબર 0 બરાબર હવે આનું સાદુરૂપ આપી દઈએ તો જુઓ દરેકમાંથી 5 કોમન નીકળે છે 0ની ઓલી બાજુ જોવા દે એટલે 0 થઈ જશે તો અહીંયા કેટલું વધશે માઇનસ 2i1 માઇનસ અહીંયા કંઈ નહીં વધે એટલે i1 આગળ અહીંયા માઇનસ છે એ પ્લસ થઈ જશે i2 પ્લસ અહીંયા 5 કોમન નીકળશે એટલે 2 માઇનસ અહીંયા 2i બરાબર 0 તો જુઓ અહીંયા માઇનસ 2i i1 કેટલા થશે 3 અને i2 તો એક જ છે બરાબર 0 તો આ આપણને ત્રીજું સમીકરણ મળી ગયું તો 3 જુદા જુદા બંધ પરિપથ લીધા 3 સમીકરણ આપણને મળ્યા હવે આ ત્રણેયને સોલ્વ કરશો એટલે આપણને i1 અને i2 મળી જશે તો જો ત્રણેય સમીકરણ ઉપર નજર કરો તો કયા સમીકરણનો સરવાળો કે બાદબાકી કરવી જોઈએ કે જેથી કરીને ઝડપથી આપણને કિંમતો મળે તો આપણે ડાયરેક્ટ બે પદ કેન્સલ એકીમાં નહીં થાય બરાબર ડાયરેક્ટ બે પદ એકીમાં કેન્સલ નહીં થાય બે સમીકરણમાંથી કેન્સલ કરીએ તો પેલું અને બીજું જોઈએ એમાંથી ડાયરેક્ટ કેન્સલ થશે i1 તો પહેલાં અને બીજાનો સરવાળો કરીએ સમીકરણ 1 અને 2 નો સરવાળો કરીએ તો કેટલું કેન્સલ થશે આ પદ કેન્સલ થશે બરાબર માઇનસ 3i1 અને પ્લસ 3i1 એ કેન્સલ થઈ જશે વધશે કેટલું આ આઈ છે આ માઇનસ 2i તો વધે માઇનસ આઈ પછી આ માઇનસ i2 છે આ માઇનસ 4i2 એટલે માઇનસ 5i2 બરાબર 0 આવું થશે પછી હવે બીજા કયા બે સમીકરણ આને એક નંબર આપી દઈએ ચોથું સમીકરણ હવે બીજા કયા સમીકરણનો સરવાળો કરશું જેમાં i1 નીકળી જાય એટલે આપણને આવા બે સમીકરણ મળે એટલે એક મળી જશે તો i1 નીકળી જાય એવું આ બીજા બે આ સમીકરણ છે જો આનો સરવાળો કરો બીજું અને ત્રીજું એમાં i1 નીકળી જશે તો બીજા અને ત્રીજા સમીકરણનો સરવાળો તો
तो जो केटलू वधशे बने नो सरवाळो करशुं तो आ कैंसल थई जशे 3i1 3i1 आनो सरवाळो थशे एटले केटलू थशे माइनस 4i इज रीते आनो सरवाळो थशे तो माइनस 3i2 बराबर 0। तो आ समीकरण जे मळ्युं अने आपणे 5 नंबर आपी दईए तो जो चौथु समीकरण अने पांचमु समीकरण बन्ने मां हवे समीकरण नंबर 4 जे छे एने आपणे 4 वडे गुणी नाखीए समीकरण नंबर 4 ने 4 वडे गुणी नाखीए बराबर तो केटलू थशे ई माइनस 4i माइनस 20i2 बराबर 0 ने आ समीकरण छे ने लखी दईए नीचे હવે આ બંને સમીકરણ જુઓ આને આપણે 4 વડે ગુણી નાખ્યું બરાબર અને આ જે સમીકરણ છે એને નીચે લખી દીધું અહીંયા હવે આમાં પ્લસ કરીએ અને પ્લસ કરીએ આ બાજુ તો 0 છે તો આ કેન્સલ થઈ જાય બરાબર તો વધ્યું કેટલું અહીંયા અહીંયા વધશે માઈનસ 17i2 આ બાજુ 0 તો i2 બરાબર કેટલું થયું 0 અહીંયા આપણે આ ત્રીજા સમીકરણની અંદર ભૂલ છે બરાબર જો અહીંયા આપણે આ બે જે છે એ રહી ગયા અને આ બાજુ લઈએ એટલે કેટલું થશે આ માઈનસ 2 આ રીતે થશે બરાબર તો આ સમીકરણ જે આપણે મેળવા એમાં ભૂલ આવી આપણે પહેલા અને બીજાનો સરવાળો કર્યો એ તો બરાબર ચોથું સમીકરણ બરાબર પણ બીજા અને ત્રીજાનો સરવાળો કરશું તો એમાં અહીંયા આ બાજુ અહીંયા આ જે સમીકરણ મળશે એમાં માઇનસ 2 એમનું એમ રહેશે ને માઇનસ 2 આ રીતે આમ રહેશે બરાબર તો આ બે રહી ગયા હતા આપણે અહીંયા લખવાના આ માઇનસ 2 આમ થશે એટલે બીજા અને ત્રીજાનો સરવાળો કરશું તો એ માઇનસ 2 અહીંયા રહેશે માઇનસ 2 અહીંયા રહેશે એટલે કે હવે આ સરવાળો કરશું એટલે 0 નહીં આવે કેટલું આવશે આપણે આ સમીકરણને 4 વડે ગુણ્યા એટલે આ સમીકરણ તો એમનું એમ જ રહેશે અહીંયા આવશે માઇનસ 2 તો i2 બરાબર કેટલું થશે 2/17 એમ્પિયર હાલો એક કિંમત મળી ગઈ i2 બરાબર 2/17 હવે એ કિંમત જે છે એ આપણે કોઈ પણ એક સમીકરણની અંદર મૂકી દઈએ એટલે i ની કિંમત મળી જાય તો અહીંયા જ મૂકી દઈએ બરાબર તો સમીકરણ નંબર 4ની અંદર એ કિંમત મૂકીએ માઇનસ i માઇનસ 5 i2 ની કિંમત મળી 2/17 બરાબર 0 તો આ કેટલું થશે 10/17 જે આ બાજુ લઈ લઈએ બરાબર તો i બરાબર કેટલું મળશે આપણને 10/17 માઇનસ મળે છે એટલે મતલબ દિશા વિરુદ્ધ હશે એવું થવું જોઈએ બરાબર એવું થશે તો હવે એ બંને કિંમત આપણે ક્યાં મૂકવાની થશે સમીકરણ નંબર 1માં અથવા 2માં અથવા 3માં એટલે આપણને કોઈ પણ આ i1ની કિંમત મળી જશે બરાબર તો આ કિંમત આની અંદર મૂકીએ તો i બરાબર આપણને કેટલું મળ્યું માઇનસ 10/17 માઇનસ 3i1 માઇનસ i2 2/17 બરાબર 0 તો આ બંનેને આપણે આ બાજુ લઈ લઈએ એટલે કેટલું થશે 12/17 તો આ રીતે થશે માઇનસ 3i1 બરાબર 12/17 પ્લસ થશે એ આ 3 અહીંયા કેન્સલ થઈ જાય એટલે 4 વધે i કેન્સલ થાય i1 બરાબર કેટલું થયું માઇનસ 4/17 એટલે એમ્પિયર માઇનસ આવે છે એનો મતલબ દિશા ઉલટી હશે તો આ રીતે આપણને આ દરેક કિંમત મળી બરાબર i1 અને i2 એ કિંમત આપણે આની અંદર મૂકી દઈએ તો દરેક શાખામાં વહેતો પ્રવાહ મળી જાય બરાબર i1 માઇનસ i2 છે અહીંયા i માઇનસ i1 પ્લસ i2 છે તો આ રીતે મળી જશે તો આવો કોઈ પણ બંધ પરિપથ આપે તો કિર્ચોફના નિયમ લાગુ પાડી દેવાના બંધ લૂપની અંદર એટલે આપણને દરેક કિંમતો મળતી જશે બરાબર